બે વર્ષથી નળમાંથી નથી આવ્યું પાણીનું ટીપું. પાટનગર પાસે જ ચાલે છે ટેન્કર રાજ. પાણી માટે ઝઝૂમી રહ્યું છે એક ગામ. ગાંધીનગરને અડીને આવેલું આ છે બોરીજ નવાપરા ગામ. ગામની બહાર હાર્દિક સ્વાગતનું બોર્ડ મારેલું છે અને એ જોઈને તમને લાગશે કે ગામની મુલાકાત લેવા જેવી છે. પણ ગામમાં જશો તો તમે તરસ્યા મરશો, કારણ કે અહીં બે વર્ષથી લોકોના નળમાં પાણી જ નથી આવ્યું. 5,000થી વધુ વસ્તી ધરાવતા આ ગામમાં 2,000થી વધુ લોકો પાણીની મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અમારા ભાઈ પીવાના હોવા છે, નાહવાના હોવા છે, પાણી વાળા અમે શું કરીએ? કેટલી તકલીફ છે અમારે. ભાઈ આવન તો એક કલાક આવો, પછી સમુદુ નાવા આખો દારૂ પેહો તરછી મોર તરસો. બોરીજ નવાપરા ગામ ગાંધીનગર મહાનગર પાલિકામાં આવે છે, જે સીએમ મંગલાથી બહુ દૂર નથી. લોકોનો આક્ષેપ છે કે રાજ્યભરમાં વિકાસની વાતો થઈ રહી છે, પણ દીવા તળે જ અંધારા જેવી સ્થિતિ આ ગામની છે. ઉનાળામાં પાણી બે ટાઈમ જોઈએ, સમુદ્ર પાણી તો આવતું જ નહીં, સમુદ્ર નથી આવતું. બે ચાર દાડે ટેપુ ટેપુ આવે તો ટેપુ ટેપુ બેસો, ખોદ પર બેસો પાણી પાવા જોઈએ, હર પર બેસો પાણી પાવા જોઈએ. 50 માણસ કુટુંબ છે, પાણી શું પીવું અમારે. પાટનગરમાં આવેલું ગામ વિકાસથી વંચિત હોય તો અન્ય ગામોની વાત તો શું કરવી. સરકાર વિકાસના દાવા તો કરી રહી છે, પરંતુ આ દ્રશ્યો જ કહે છે કે પાટનગરમાં પણ કેટલો વિકાસ થયો છે. નિર્મલ દવે, TV9 ગાંધીનગર. TV9 ગુજરાતીની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. આ છે સરકારી હેન્ડપંપ. નામ એવા જ ગુણ છે આ પંપમાં. જુઓ આ મહિલાને, હેન્ડપંપની ડંકી ચલાવી ચલાવીને થાકી ગઈ છે આ મહિલા, પણ પાણી તો ન જ આવ્યું. ભાઈ, સરકારી હેન્ડપંપ છે. આવી જ સ્થિતિ છેલ્લા 2 વર્ષથી છે. બોરીજ નવાપરા ગામના લોકો પાણી માટે ટળવડી રહ્યા છે અને તેઓ માત્ર ટેન્કર પર જ ભરોસો રાખી રહ્યા છે. લોકો તો ટેન્કરથી પીવાનું પાણી મેળવી લે છે, પણ કાળઝાળ ગરમીમાં પશુઓની હાલત તો ખૂબ જ બદતર બની જાય છે. અલાય અલાય કરીએ તો પાણી આવતું નહીં અમારે, બરોબર તાન સવારમાં ઉઠીએ તો પાણી જોઈએ, બીજો નહીં ભરવા જવાય, આખો દારો અમારે ઢોર પીવરાવા જોઈએ, નાવા ધોવા જોઈએ. અહીંના કોર્પોરેટર લલિતા ઠાકોરે કોર્પોરેશનમાં અનેક વખત રજૂઆત કરી છે તેવો તેમનો દાવો છે, પરંતુ તેમની રજૂઆતો સાંભળવામાં નથી આવી તેવો આ કોર્પોરેટરનો આક્ષેપ છે. મેરના બધાને ઓફિસ સુધી જઈ આવ્યા છે, મેરનો ઓફિસ સુધી કે આવશે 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 એમ કે કે છે, પછી કોઈ ઉત્તર આપતો નહીં, કોઈ જવાબ જ આપતો નહીં. હા, સીએમ ના 2 કિલોમીટર દૂર છે. તો બીજી તરફ ગાંધીનગરના મેયરનું કહેવું છે કે તેઓ આ સમસ્યાથી અવગત છે, પરંતુ તેમણે આ ચાર્જ સંભાળ્યો તેને હજુ થોડો જ સમય થયો છે, જેથી તેઓ આ દિશામાં કામ નથી કરી શક્યા, પણ આગામી સમયમાં આ ગામની સમસ્યા ઉકેલશે તેવી મેયરે ખાતરી આપી છે. મેયર તરીકેનો પદભાર મેં હજી 2-3 દિવસથી સંભાળ્યો છે, ઘણી રજૂઆત આવી હશે, એ રજૂઆતનો હું અભ્યાસ કરીશ અને એ દિશામાં હું જરૂરથી પગલું ભરીશ. સમસ્યા નિકાલ કરવા માટે કેવા પ્રયાસો કરશો? ત્યાં જે પાણીની સમસ્યા છે એ બહુ ગાંધીનગરની અંદર બોરીજની અંદર બી જૂના કનેક્શન છે, એટલે અમે આ આચારસંહિતા દૂર થશે પછી એ કનેક્શનો નવા કનેક્શનો તરફ અમે જઈશું અને એમને પાણીની સમસ્યા કાયમ માટે દૂર થાય એ તરફના પગલાં ભરીશું. ગતિશીલ ગુજરાત કે વિકાસશીલ ગુજરાતના અંતરિયાળ ગામોમાં પાણીની સમસ્યા હોય તે કદાચ સમજી શકાય, પણ પાટનગરના ગામડાઓમાં જ આવી હાલત હોય તો પછી તંત્રની કામગીરી પર સવાલ તો ચોક્કસ ઊભા થશે. કેમેરાની ફ્રેમમાં દેખાતો જે હેડપંપ છે તે હેડપંપ છેલ્લા 2 વર્ષથી પાણીના ટીપાને ઝંખી રહ્યો છે. ગામની મહિલાઓ કેટલીય વખત આ હેડપંપ ચલાવવાનો જો પ્રયત્ન કરે, પરંતુ પાણીની ધાર પણ આવતી નથી, સાથે સાથે પાણીનું ટીપું પણ જોવા મળતું નથી. બોરીજ ગામના જે રહેવાસીઓ છે મુખ્યત્વે તેમનો જે નિર્ભર કરવાનો જે સંયોગ છે તે પશુઓ પર નિર્ભર છે, પરંતુ પશુઓને જ જ્યારે પીવડાવવા માટે પાણી નથી ઉપલબ્ધ થતું તેવા સંજોગોમાં ગામના લોકો હાહાકાર પોકારી ગયા છે, ત્રાહિમામ પોકારી ગયા છે અને એક જ માંગ કરી રહ્યા છે કે સરકાર તરફથી
પાણી આપવામાં આવે અને માત્ર પાણી જ આપવામાં આવે. કેમેરા પર્સન મનીષ કડિયા સાથે નિર્મલ દવે, ટીવી 9 બોરીજ ગાંધીનગર. ટીવી 9 ગુજરાતીની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન જરૂરથી દબાવો જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. રાજ્યમાં ચારેકોર છે પાણીનો પોકાર. સેંકડો ગામોના લોકો ટેન્કરના ભરોસે જીવી રહ્યા છે જીવન. આ દ્રશ્યો તો વિકાસના દાવાની પોલ ખોલી જ રહ્યા છે, પણ અમે તમને જે આંકડા બતાવવા જઈ રહ્યા છીએ તે વધુ ચોંકાવનારા છે. રાજ્યના કુલ 470 ગામોમાં ટેન્કરનું રાજ ચાલી રહ્યું છે. આ ગામોમાં 336 ટેન્કર મારફતે પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. મોટા ભાગે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ટેન્કર રાજ વધુ ચાલી રહ્યું છે. તો બીજી તરફ રાજ્યના ડેમના આંકડા પણ ચોંકાવનારા છે. રાજ્યના 55 ડેમમાં 0-25% પાણી છે. 12 ડેમમાં 25-50% પાણી છે, જ્યારે 3 જ ડેમમાં 50-75% પાણી છે અને માત્ર 1 જ ડેમમાં 75-100% પાણી છે. તો 100%થી વધુ પાણી એક પણ ડેમમાં નથી. ડેમની સ્થિતિ જોતા જણાય છે કે રાજ્યમાં તળિયા ઝાટક ડેમ વધુ છે, જ્યારે ભરેલા ડેમ ખૂબ જ ઓછા છે. ત્યારે ડેમના ભરોસે રહેલા ગામોની સ્થિતિ શું થશે તે પણ એક પ્રશ્ન છે. સરકાર એક તરફ દાવા કરી રહી છે કે ઘેર ઘેર પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે, પરંતુ વરવી સ્થિતિ જોવી હોય તો ગાંધીનગર ની બાજુમાં જ આવેલું જે ગામ છે ત્યાંના દ્રશ્યો અત્યારે આપ જોઈ શકો છો. ટેન્કર રાજ જે ચાલી રહ્યું છે અને તેના કારણે ગ્રામજનો ત્રાહિમામ પોકારી ગયા છે. આ સમસ્યા ન માત્ર એક દિવસ કે પછી એકાદ અઠવાડિયા કે એકાદ મહિનાની છે, પરંતુ છેલ્લા 2-2 વર્ષથી આ પ્રકારની સમસ્યાનું સામનો અહીંની ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. દર 2 દિવસે જે ટેન્કર આવે છે અને ટેન્કર મારફતે અહીંના ગ્રામજનોને પાણી પૂરું પાડવામાં આવે છે. હજી તો ઉનાળાની શરૂઆત થઈ નથી, પરંતુ પાણીના વલખા મારવા માટે લોકો અત્યારે જે રીતે પીડાઈ રહ્યા છે, પાણીની સમસ્યાથી જે રીતે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે સરકાર આ લોકોની પોકાર સાંભળે અને પાણીની સમસ્યાનો કંઈક નિરાકરણ લાવે તે જરૂરી બની ગયું છે. કેમેરા પર્સન મનીષ કડિયા સાથે નિર્મલ દવે, ટીવી 9 બોરીજ ગાંધીનગર. ટીવી 9 ગુજરાતીની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન જરૂરથી દબાવો જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે.